નથી નાચનો વાલો વિહામો બાપા ભગવાનની દેવી અમર બોલી ખાના વધુ તારી અમર બોલી છે મારી અમર બોલી માથે મારો દાદા ભોજા ભગવાન આદિ મેરી મારા મનસુખિયાના કાંઠે મારા ભોજા ભગવાનની મેરડી મારી ઉગરાના જટાની કેવી રોને રમે રમવા માટે ગાય મારે દીકરા આજે ભાઈ ખૂટે કુટુંબ ખૂટી જાય ખૂટી જાય આજે હવા વાલા ખૂટી જાય બોલી માથે બોલી માથે આજ કદાચ તારા નાના કલમની મેળવીએ કલમ કર્યા હશે ને મેળવીનું નામ નહીં નગતા જોકે મારી કોઈ હાલ્યો જા અને કદાચ તો કોઈ માર કરતો હવે અને કદાચ લાભ લાગવા કહું ને ભાવ તેથી તો મને ભોજા ભગવાનની મેળવી ખોટ લાગીને લાભો ખોટ લાગીને લાભો ઘણા કલાકારો આગળ દાદા માંડિયાની મેરડીની અને દાદા માંડા બાપાની વાતો આપણે સાંભળીએ છીએ કરતા જોવા તો માંડા બાપાએ મેરડીને શું ધનદોલત દીધી રૂપિયા દીધા કોના માણે ઘીરા મોતી દીધા તો ભલા માણે અત્યારે આપણે 2 લાખના માંડવા કરી 5-5 લાખના માંડવા કરી માતાજીના હોનાના સતર સિરાવી હોનાના ફળા બનાવી કોઈ દેવી ઝટકો લઈ જાય એનું કારણ પીડ્યું છે કાંઈ ભાવ હા દેવી જવાબ ન કરે ને તો એવું નહીં માનવાનું કે દેવી મગમાંથી વહી ગઈ કે દેવી રેડિયા ભેગી વહી ગઈ હોય એવું કોઈ ન હોય જેથી ગઈ જેથી દેવીની થાપણ કર્યા હોય ને જેથી દેવીનું બિહાઈ હોય ને જેથી મેળવીને મારા માતા બાપાએ કીધું છે કે મારી માં આજ મારી મારો ભાઈઓ છૂટો
છે મારા કુટુંબ ખૂટું છે મારું કુટુંબ કબીલો ખૂટું છે મારા મામાર હાર ફૂટી ગયા છે બાપ હાર ફૂટી ગયા છે બાપ મારી આ ખૈરી ના ટીપે મારી હાડા ત્રણ પાણાનો મંડાળ મારી મેરડી હાડા ત્રણ પાણાનો ધોલનો ધડીમડો તારો બનાવું મારી મેરડી પણ મારી જોઈએ બાપ પણ મારી જોઈએ બાપ મારા મરી ગયા પછી મારી મેલડી તારો કંડિયો કોણ હાથ વે તારો કંડિયો કોણ હાથ વે હમણાં કીધું ને ઘણો મફત છે બાપ પણ દેવીને જાણવી હોય ને તો ખરેખર કઈ અખતરો કરજો ખોલાપણા બાયણું બંધ કરી અને રૂપમાં એકલા બની અને તમારા બાપને દેવીનું નામ લઈને કદાચ જો દેવી હાજર હજુર ન થાય ને બાપ તો આપણા ઓઢવાની દેવીમાં કઈ ખામી પડી ગઈ હોય બાપ પણ મારા દાદા માંગ્યા એક દી મારી મેરડીની કીધું છે જોઈએ મારી મારા ત્યાં પછી તારા દીવા તો ધ્યાન પર રાખે દાદા માંગ્યા દેવી મારા પાલ સકીપડાનો ઘણી તારા દીવાનું કોણ ધ્યાન રાખે દેવી મારી હવા યોગની નાગરી બની રૂપિયા જેવડી ઘોડી ચડાવી મારા દાદા માંગ્યા પૈ આવીને કહે મારા માંગ્યા બાપ જગતના ચોકની માલિકો કદાચ મારા માંગ્યા તારો આ લોક માટે બધા કોણ લોક નો માલિકો તારો તેરું થાય ને બાપ તેથી માંગ્યા દુનિયા જોવે તો જગતના ચોકની માલિકો મારા માંગ્યા મારી ટીપરા વાળી મેરડીની ભક્તિ કેવી કરી છે બાપ એવું આપણે તો જોયું નથી પણ પૈસા વાતો કરતા કે જેથી માંડા બાપા જેથી દેહ સોડ્યો ને બાપ તેથી મારી હવા રૂપિયા જેવડી ફૂડ ચડાવી મારા દાદા માંડિયાની સાસી માથે મારી મેલડી આવી ગઈ તેથી મારો દાદા માંડિયા બોલે તારા વિપરાતી માયા વેલતી નહીં તારા વિપરાતી માયા મન મેલડી વેલતી નહીં વાત કરું મારે માતા બાપાની મેલડી નથી મારા ઘરમાં ગુજરાતી નથી મામા હું હારમાં પણ એક ભાવ છે સાહેબ અને દેવી હામે નાભી કમરથી જો ભાવ કરો અને દેવી કદાચ જો શરીરના રોવાડે જો રમવા ન બને ને બાપ તેથી મારા દાદા માંગી અને ખોલતા માણા લાગે બાપો ભલા માણા આ મારા દાદા માંગિયાની મેળવીનો એવો પ્રતાપ છે બાપ કે હાકરેથી બાંધેલા ગાંડા હોય અને બે અગરબત્તી કરી અને મારા દાદા માંગિયાની મેળવીનું સાફ માનવું કદાચ તો એને ગાંડાની હાકરો જો તોડાવી ન નાખે ને બાપ એ તેથી તો મારા દાદા માંગિયાની મેળવી પરિવારની માલિકો દીધેલી છે પકવાનની મારું મેળવી દીધેલી છે બાપ અને આ પાણી જેવો કાપડે મારી મેળવી દીધી છે મારા દીકરા મારા સાસિયા પરિવાર તો હું પણ કદાચ આમ જો મારો નકુલનો 100 મહિનાનો છોકરો હોય કે મારો પકવાનનો 100 મહિનાનો છોકરો હોય મને માડિયાની મેળવીને લાભ લે મેલે માડિયાની માલિકો હેલો જાય અને જો કલો કાઢો લાગો મોટા બાપ તો મને ખેડીના દૂધ કાઢવા મળે
આલી બાજુ મારા દાદા ભોજા મકવાણાની મેળવી મારી ઉંગદાના જડાની દેવી બાપ હે મારી ગાડી લઈ લે દેવી મારી હવા રેતની નાગરી મારા દાદા ભોજા મકવાણ આગળ આવ્યો ને કે આય મારો દીકરા બાપ ભોજિયા આજે તારા ક્યાં બસી મારા દીવા મારા ધુપેરિયા કોણ કરે મારા ભોજિયા મારા ધૂપના દીવા કોણ કરે કાના વધારાનો સુખ જાળવે મારી મેળવી બોલે કહે મારા ભોજિયા બાપ જગતના જોગની માલિકો ત્યાં લગી સૂરજ એટલે ચાંદો રહ્યો ત્યાં લગી મારા ભોજિયા તારો મારો નામ કદાચ અમર ન કરી દઉં ને બાપ એ તેથી મને કાના વધારાનો સુખ જાળવે મને મેળવી રાજે બાપ આલી બાજુ બધા મારા ભોજા મકવાણાની મેળવી રમતો હોય આલી બાજુ મારા દાદા મહાદેવની મેળવી રમતો હોય ભલા મારા અને કદાચ જો આજે મારું કેવાળું નાયક નથી જો કોઈને કેમ આગળ મારી મેળવી હોય અને એક ભૂખો ન લેને બાપ એ દાદો તો મારી મેળવી તમારા વડવા ભેગી ફોનની માલિકો જતાઈ ગઈ ભલમાં આટલી મદરી રાત થયો આવા દાખલા માગતા હોય અને તમારા બાપની દેવી આવે ને એ દેવી તમારા વડવાને મેળવીને ના નાખો ભૂતરા પૂજી જાય ભૂતરા રાજુ હુआ नको में हमें रिया અહીં જાવ એક દી બોલે દાદા માંડીએલો એ મારો દાદા ભાણિયાનો પુનાર કુગવા દિશમાં
મારા દાદા ભાણિયાની હવાયું એ મારી હોલ મુખના રંગન બોલાવું મારી અઢી દેવના દેવવાની દેવી મારી અઢી સદસ્યના ભોકારની દેવી મારા દાદા ભાણિયાનો વ્યવહાર આવ્યો હોય બાપ હે મારી કડિયાજી હોટલ મુખી નાગરી અત્યારે મારો જેવો ભૂવો નવો હોવો જોઈએ કોકના ઘરે તાળા જોવા જાય અને આવી જેવી નીકળે ને તે આજે આપણે માયનો વાળવો પડે છે બાબો કહું છું ને બાપ કે ભૂવો ઘણું જરૂરી નથી દેવીને જાણવી જરૂરી છે બાબા મારા બાપ દાદા વાલો કાંઈક જેવી રહે કાંઈક આપણે હોદવાય છે ને એના દેહ હોય પાસે બાપ અને કઈ ગયા ચાલે બાપ જેથી આવી લેલી છે ને એવી બાપ બંધ મુઠ્ઠીએ રાખતા ને તેથી જોજે મારી મારા ગયા પછી મારી વસ્તીને કરવો કાંટો લાગવા દેતી બાપ હે આ કેવું છે તો જગતમાં જોગ મારી કોઈ તારી વસ્તીની કદાચ તારી કોઈ ભાગલાની માતા ખોદે તારી રાખડીની માતા ખોદે બાપ અને એકવાર તારી વસ્તી કદાચ જો મારા કમાઈની ગતિ હાલે અને એકવાર કદાચ જો મારી અને સુરતા માંડે અને કદાચ ઘોમાંથી જો ભાલા બેઠા ન કરું ને બાપ તો મને અતિ સરસના ભોકાળ કે જોડે ખોટ લાગી જાય મને પ્યાર સલામ કેવી હોય કઈ બેના દીકરી માટે હાલતી હોય એની માતાથી હાથ ન થાય બાપુ પણ જેને વડવાય આની માને જેના વડવાય જે હોયમાં છે જેને હજી આપણે કાઢીને જેને મનમાં માતડી જેના ઘરાનો ટૂંકીઓ જેના વડવાય બનાવ્યો છે ને બાપ બોલો બધું આઈતા બોલો રાહુલ ભુવા કે જગતના જોગ મારી પર કદાચ કોઈ જો મારો દીકરો વાંચી આવે કોઈ વાંચા આવે કોઈ લાગ્યો લાગ લાગે અને કદાચ જો લાગ્યો લાગ લાગે તો નો બાપ એ જેથી મને આટલી મેળવીને હોટ લાગી જાય બાપો લાલવાદી કેવા લગે બતાવો ભુવા તમારા બાપ ની દેવીઓ બતાવો તેથી આવા ડાકલા નો હોય આવા સાવર નો હોય ત્યાં કેની માતા હાથમાં પડતા પ્રસાદ પડતા ભુવા કે જેના વડવાએ પગમાં મારી હોય જેના વડવાએ હથેળીની મારી પર હવનિયો કરી અને જેના વડવાએ મારી મેળવીને હાથો હાથ જમાડી હોય ને બા એની દેવી આવી રૂડી લે મારા દીકરા બાપ પૂજા કરો બા